गुड मॉर्निंग स्टूडेंट्स, धोरण आठ विषय संस्कृत पाठ नंबर पांच शिलायाह प्रवास। विद्यार्थी मित्रों, अगाउना वीडियो में आपणे पाठनी समजूती मेळवी लीधी अने मैं तमने टिप्पणी लखवा आपी हती। हवे आजे आपणे स्वाध्यायनी समजूती मेळवी लईए अने पछी हुं जे कहूं एटला प्रश्न तमारे नोटबुकमां लखवाना रहेशे। स्वाध्यायमां प्रश्न नंबर एक छे के नीचेना शब्दोनो मोटेथी उच्चारण करो। के अहींया जे शब्दो आप्या छे ए तमारे खाली वांचवाना छे। ब्रह्मणाभासः किश्चिद् प्रेषयति, सम्यक प्रचलति, अजंता गुहायां, चतुर्मुखस्य पद्मपाण्याः, बौद्ध गुहायाः, त्र्यंबकेश्वरम, दृष्णेश्वरतः, टिप्पणी पुस्तकम। हवे प्रश्न नंबर बे, नीचेना प्रश्नोना जवाब संस्कृत भाषामां आपो। हवे तो प्रश्न नंबर बे मां आपणे संस्कृत भाषामां जवाब लखवाना छे, गुजराती में नहीं, बराबर। तो पहलू छे का दूरभाषम करो दी, एटले के कोण फोन पर बातचीत करे छे। तो आपणे पाठमां जोयुं सविता दूरभाषम करो दी, कोण करे छे तो के सविता। शीला कस्यः पुत्री अस्ति, तो के शीला कोणी पुत्री छे तो के सविताने। तो नी छे पाछळ, तो आपणे याः मूकवो पड़शे, तो शीला सवितायाः पुत्री अस्ति। त्रीजुं छे शीला कुत्र गच्छति, शीला क्या जाए छे तो के प्रवासे, तो शीला प्रवासे गच्छति। शीला किम किम पश्यति, एटले के शीला शु शु जोवे छे, तो के शीला अजंता गुहायां, भगवतः बुद्धस्य एटले के भगवान बुद्धस्य शिल्पम, चतुर्मुखस्य हरिणस्य चित्रम, अन्य बहुनी चित्राणि सुंदराणि चित्रम पश्यति, एटले के बीजा पण घणा बधा चित्रो जोवे छे। प्रश्न नंबर त्रण, उदाहरण मुजब आपेला वाक्यने प्रश्न वाक्य में फेरवो। अहींया तमारे केवी रीते करवानुं छे, प्रश्न वाक्य में केवी रीते फेरवो तो उदाहरण जो समझाओ के शीला अजंता गुहायां अस्ति। विद्यार्थी मित्रों, प्रश्न वाक्य में तमारे फेरवती वखते शुं करवानुं रहेशे, तो के आगळनुं पद अने पाछळनुं पद एनुं ज रहेशे, खाली वच्चेनुं जे पद छे एमांनी जग्याए पुत्र लखावानुं रहेशे अने चिह्न बदलाई जशे, के पूर्णविरामनी जग्याए प्रश्न चिह्न आवशे। तो जो शीला, तो के शीला अजंता गुहायां, तो एनी जगह शू लख्यू पुत्र, अने अस्थि तो अस्थि छे ज, पण निशानी पूर्णनी जगह प्रश्न चिन्हनी आवशे, तो के शीला पुत्र अस्थि ए ज रीते आ रीते बनावाना छे। तो महेशः उद्याने अस्थि, तो के महेशः पुत्र अस्थि। फरीदा वाटिकायां अस्थि, तो के फरीदा पुत्र अस्थि। सुनंदा शालायां अस्ति, तो सुनंदा पुत्र अस्ति। तो अहींया तमारे शुं करवानुं छे, जे वच्चेनुं पद छे जे स्थळनुं नाम एनी जग्याए पुत्र लखवानुं छे, बाकीनुं आगळने पाछळनुं पद एनुं ज, अने चिह्न प्रश्नार्थ चिह्न आगळ छे। उदाहरण मुजब ए पण, शीला गृहतः मंदिरं गच्छति, એટલે કે શીલા ઘરેથી મંદિર જાય છે। તો એને લીધે બે પ્રશ્નાર્થ વાક્ય બનાવવાના છે અહીંયા। આપણે આગળ નામ જોયું તો એક જ બનાવણ, તો અહીંયા બે બનાવણ છે। ક્યાંથી ક્યાં જાય છે, તો કે શીલા કુતઃ મંદિરં ગચ્છતિ, એટલે કે ક્યાંથી મંદિર જાય છે, અને બીજું તો ક્યાં જાય છે, ઘરથી ક્યાં જાય છે, તો કે શીલા ગૃહતઃ પુત્ર ગચ્છતિ। એટલે વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારે કુતઃ અને પુત્ર બે શબ્દથી પ્રશ્ન પૂછવાનો છે, તો તમારે શું કરવાનું છે, બે સ્થળના નામ આપ્યા છે, તો પહેલી વાર સ્થળનું નામ પહેલું રાખવું, કે ખાલી પહેલા સ્થળની જગ્યાએ કુતઃ લખવાનું, બાકીનું એ નહીં, અને જે બીજી વાર બીજું શબ્દ કાઢો તો પુત્ર લખવાનું અને બાકીના પદ એના એ। અહીંયા જોઈ લઈએ આપણે કે નરેન્દ્ર કાર્યાલયતઃ ગૃહં ગચ્છતિ, તો નરેન્દ્ર કુતઃ ગૃહં ગચ્છતિ, પછી પ્રશ્નચિહ્ન। બીજું બનાવીશું કે નરેન્દ્ર કાર્યાલયતઃ પુત્ર ગચ્છતિ, એટલે કે વારા પરથી પદ નીકળે છે। વિનય ક્રીડાંગણતઃ વાટિકાં ગચ્છતિ, તો વિનય કુતઃ વાટિકાં ગચ્છતિ, અને બીજું આ પદ નીકળશે, તો વિનય ક્રીડાંગણતઃ કુત્ર ગચ્છતિ। ત્રીજું, અલ્કા પાલનપુરતઃ ગાંધીનગરં ગચ્છતિ, તો કે અલ્કા કુતઃ ગાંધીનગરં ગચ્છતિ। પછી છે કે અલ્કા પાલનપુરતઃ કુત્ર ગચ્છતિ, તો આ રીતે તમારે પ્રશ્ન વાક્ય બનાવવાના છે, અહીંયા બબ્બે બનશે, બરાબર। તો પહેલું પદ જ્યારે કાઢો ત્યારે કુતઃ ક્યાંથી, એટલે અને ક્યાંની જગ્યાએ કુત્ર લખવાનું છે। ઉદાહરણ ચાર, આ એટલે પ્રશ્ન ચાર, ઉદાહરણ મુજબ વાક્યો બનાવો। ઉદાહરણ છે કે નટરાજઃ ચિત્રમ, શું બનાવ્યું, તો નટરાજસ્ય ચિત્રમ અસ્તિ। અહીંયા શું તમને ડિફરન્ટ લાગ્યો,
तो वाक्य ना अंते अस्ति आवशे अने आगळनुं जे पद छे नटराज तो विसर्ग निकळी जाय अने एनी जग्याए शुं मेळाय स्य શું મેરાશે આ જે સ્ય છે વિસર્ગ નીકળે એટલે કે બે ટપકા નીકળે ને આ આવી જશે એ જ રીતે દરેક વાક્યમાં એવું કરવાનું છે કે વેદાંતઃ પુસ્તકમ તો કે વેદાંતસ્ય વિસર્ગ નીકળી ગયું અને પુસ્તકમ એ તો એનું એ જ અને પાછળ અસ્તિ શબ્દ આપણે એડ કરવાનો એટલે જોઈન કરવાનો રહેશે પાર્થસ્ય કંદુકઃ અસ્તિ કલ્પેશઃ કલ્પેશસ્ય લેખની અસ્તિ કણસ્ય કુંડલમ અસ્તિ નિસર્ગસ્ય ગૃહમ અસ્તિ બરાબર તો એ જે દરેકમાં વિસર્ગ નીકળી જશે સ્ય ઉમેરવાનો રહેશે અને વાક્યના અંતે અસ્તિ ઉમેરવાનો રહેશે અહીંયા પણ એવી જ રીતે છે કે શિલા પુસ્તકમ તો શિલાયાહ પુસ્તકમ અસ્તિ બરાબર અહીંયા શું છે અસ્તિ આપેલું છે ખાલી પ્રથમ પદમાં ફેર થાય છે શું થાય છે કે યાહ શું મેરા છે યાહ આગળ નામ આ યાહ શબ્દ એટલે યાહ અક્ષર એડ થશે રેખા દ્વિ ચક્રિકા તો રેખા યાહ દ્વિ ચક્રિકા અસ્તિ વિદ્યા પ્રભાવ તો વિદ્યા યાહ પ્રભાવ અસ્તિ કૃપા આસંદ તો કૃપા યાહ આસંદ અસ્તિ મીના પાઠશાલા તો મીના યાહ પાઠશાલા અસ્તિ અનિક્ષા સાડિકા તો અનિક્ષાયા સાડિકા અસ્તિ અહીંયા પહેલા પદમાં શું છે તો યાહ ઉમેરવાનું છે અને વાક્યના અંતે આગળની જેમ અસ્તિ તો લખવાનું રહેશે આ વચ્ચે બીજું પદ છે તો એનું એ જ લખવાનું રહેશે હવે આપેલા વાક્યને સંસ્કૃત ભાષામાં લખો અહીંયા જે વાક્યો આપ્યા છે એમને આપણે ગુજરાતીમાંથી સંસ્કૃતમાં લખવાના છે કે આરતી જામનગરથી રાજકોટ જાય છે તો વિદ્યાર્થી મિત્રો નામ છે જે આગળનું એ તો નામ તમારે સંસ્કૃતમાં લખવાનું એનું એ જ આરતી તો આરતી જ જાય છે એનું શું થશે ગચ્છતિ થશે હવે આ બે પદ રહે એ બે પદને કેવી રીતે બનાવશો તો થી જે શબ્દમાં આવે એ નામ લખવા પછી તમે જામનગર લખ્યા પછી થી એટલે તહ લખવાનું શું લખવાનું થી એટલે થી એની જગ્યાએ તહ લખવાનું અને આ બાકીનું નામ એનું એ છે આરતી તો આરતી આવી ગયું જામનગરથી તો જામનગર તહ રાજકોટ તો રાજકોટ ટમ અને જાય છે તો ગચ્છતિ એ જ રીતે બધાએ વાક્યમાં એ જ રીતે કે હર્ષા અહીંયાથી છે તો અમરેલી તહ જૂનાગઢમ ગચ્છતિ મિહિર જો વિદ્યાર્થી મિત્રો કે પુલ્લિંગ શબ્દ આવે ત્યારે વિસર્ગની નિશાની આવશે બરાબર બે ટપકા મિહિર અમદાવાદતઃ સુરતમ ગચ્છતિ કુમાર ભુજતઃ અમદાવાદ અમદાવાદમ ગચ્છતિ ઉષા વડોદરાતઃ પાલનપુરમ ગચ્છતિ બરાબર પછીના પદમાં ઉપર અનુસ્વાર એટલે મ વંચાય અને આગળના થી જે છે એ શું ઉમેરવાનું આપણે તહ ઉમેરવાનું બરાબર શબ્દની જોડે તો આ જ રીતે તમારે દરેકના બાકીના જાતે લખવાના રહેશે નામ એનું એ અહીંયાથી આવે એ નામ લખવાનું પછી જોડે તહ લખવાનું બીજો શબ્દ હોય એ નામ લખ્યા પછી ઉપર અનુસ્વાર છેલ્લા અક્ષર ઉપર અને પાછળ જાય છે જગ્યાએ ગચ્છતિ હવે તમારા કામમાં આવતી બસ ક્યાંથી અને કયા કયા સ્થળે આવે છે તેનું વર્ણન સંસ્કૃતમાં કરો કયા કયા સ્થળેથી આવે છે અહીંયા આપ્યું છે કે લોકયાનમ હિંમત નગરતઃ ઈડરમ ગચ્છતિ ઈડરતઃ વટપલ્લી ગચ્છતિ વટપલ્લીતઃ ભાવનગરમ ગચ્છતિ ક્યાંથી આવે છે કે હિંમતનગરથી ઈડર જાય છે ઈડરથી વટપલ્લી જાય છે વટપલ્લીથી ભાવનગર જાય છે એથી તમારે અહીંયા એક કોષ્ટક આપ્યું છે એનો જાતે અભ્યાસ કરવાનો રહેશે કે સંસ્કૃત સામયિકોના નામ આપ્યા છે બરાબર સંસ્કૃત સામયિકા નામ સૂચિ કે નામ શું સામયિકનું એનો પ્રકાર કયો છે અને સ્થળ કયું છે નામ એટલે કે અહીં નામ આપ્યા છે પ્રકારમાં શું આવે દૈનિક છે સાપ્તાહિક છે માસિક છે વાર્ષિક છે ત્રૈમાસિક છે અને કઈ જગ્યાનું છે તે નામ આપે તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણું ચેપ્ટર 5 પૂર્ણ થાય છે હવે તમારે જે જે જગ્યા ટેક્સ્ટબુકમાં જે જે ખાલી જગ્યા આવી છે બધી જ તમારે ખાલી જગ્યા ટેક્સ્ટબુકમાં ભરવાની રહેશે અને નોટબુકમાં તમારે શું લખવાનું છે નોટબુકમાં તમારે સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 2 પ્રશ્ન નંબર 3 પ્રશ્ન નંબર 4 અને પ્રશ્ન નંબર 5 એટલે કે તમારે જે બુકમાં બધી ખાલી જગ્યા પૂરવાની છે તે તો પૂરવાની જ છે પરંતુ નોટબુકમાં પ્રશ્ન નંબર 2 3 4 અને 5 એ તમારે નોટબુકમાં લખવાના રહેશે થેન્ક યુ